वर्णिवेशरमणीयदर्शनम् महासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान नी। श्री हरे कृष्ण महाराज नी जय। श्री घनश्याम महाराज नी जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामी नारायण। श्री हरि चरित्रामृत सागर पूर सातमू तरंग 37मू सद्गुरु आधारानंद स्वामी आ तरंग में एक सुंदर प्रसंगनु निरूपण करी रहा छे। भगवान श्रीहरि सिद्धपुर जई रहा छे। कुंडाल गाम थी प्रभु निकलशे। राजपुर गाम थईने माथासोल नामनु गाम त्यां पधारशे। श्री हरि नृपति कुबारता करके पोढ़ रहाय दो घड़ी लग पोढ़े के पीछे उठत भयताय। श्री हरि नृपति कुबारता करके पोढ़े रहाय दो घड़ी लग पोढ़ी के पीछे उठत भयताय। कुंडाल गामनी भागोळमां भगवान श्रीहरिए तमाम राजा महाराजाओने भेगा करी अने एक वात करी। श्रीहरिए दरबारोने कल्याणकारी वात कही पछी पोढ़ी गया। बे घड़ी पोढ़ी रह्या अने उठ्या। कुंडाल गामना भक्तो आव्या हाथ जोड़ीने बोलिया प्रभु अमे आपने शरणे आव्या छीए तमारा आश्रित थया छीए अमारे घेर पधारो। जेने जेना उपर प्रेम भाव होय ने ते तेमने इच्छता होय छे आप अमारे घेर पधारो एटलो ज अमे लाहवो मानिए छीए बीजो कोई लाहवो इच्छता नथी। अमारा आंगणाने पावन करो अमारा घरमां आप पगला पाड़ो अमारी प्रार्थना पूरी करो। आवी रीते भक्तोए विनंती करी छे। केटली सरस मजानी नानी वात आवी। श्रीहरिए कल्याणकारी वात कही राजा महाराजाओने। सामे कोण बैठा छे? एभल खाचर सुरा खाचर एक एक गामना राजाओ અને નાના નાના રાજાઓ નહીં ગોંડલના દરબાર હઠી સિંહજી પણ મહારાજના દર્શન કરવા સિદ્ધપુરના સમયનો લાભ લેવા આવ્યા છે। આ રાજા મહારાજાઓ ગામ ધણીઓ એને સામે બેસાડી કલ્યાણકારી વાત કરી। આપણે આ કલ્યાણકારી વાત ગુરુવારે સાંભળી હતી શુક્રવારના મંતવ્યમાં પણ સાંભળી હતી અને શનિવારે પણ પાછી રિપીટ કરી હતી। દાદા યાદ છે ને? ત્રણ પ્રકારની વાત હોય। કેટલા પ્રકારની? યાદ રાખવા જેવું। એક વાત સુખકારી વાત હોય, બીજી વાત હિતકારી હોય અને ત્રીજી વાત કલ્યાણકારી વાત હોય। સુખકારી, હિતકારી, કલ્યાણકારી। શાસ્ત્રોમાં
सारी वातना त्रण विभाग करवामां आव्या छे। घणीक वात केवी होय, सुखने करनारी होय। समझवा जेवी छे आ वात। संतो कथा वार्तामां टकोर करता होय के बीजाना खर्चा जोय आपणे खोटा खर्चा न करवा, आपणी केपेसिटी विचारीने चालवू। शिक्षापत्रीमां पण महाराजे आज्ञा करी, आवक प्रमाणे जावक करवी, अने एम नहीं करे तो महादुखने पामशे, एमां कोई संशय नथी। देर इज नो डाउट अबाउट इट। आय द्रव्यानुसारेण व्ययः कार्यो हि सर्वथा, अन्यथा तु महद्दुःखं भवेदित्यव धार्यताम्। आमां कोई संशय नथी। हवे आवक करता जावक वधी जाय तेनाथी कल्याण बगड़े? कल्याण नथी बगड़तु, पण दुख चोक्कस आवे। एटले आ वात शास्त्रनी होय के लोकनी होय, पण आ बधी वातो एनुं वर्गीकरण सुखकारी वातमां छे। केमां छे दादा? केमां छे? सुखकारी वातो छे। कथामां घणी वार आपणे हवे टकोर करीए छीए के रोड ઉપર ફોલો ધ ટ્રાફિક રૂલ્સ, એવોઇડ ધ સ્પીડિંગ, બેલ્ટ બાંધો, આ બધી વાતો કેવી છે? સુખકારી, સુખને આપનારી છે, જેનો બહુ ટૂંકો લાભ છે દાદા। અત્યારે જ લાભ અને અત્યારે નુકસાન દેખાય છે, એ બધી વાતો કેવી કહેવાય? સુખકારી। પણ ઘણીક વાતો હોય હિતકારી। સુખકારી વાત કરતા હિતકારી વાત સમજવી થોડી અઘરી છે, થોડી કઠણ છે। કેવી રીતે? બાપ દીકરાને ટકોર કરે, બેટા અમે તો મજૂરી કરી જિંદગી પૂરી કરી, તારાથી આવી મજૂરી નહીં થાય, થોડી મહેનત કર, સારું ભણી લે। આ વાત કેવી છે? હિતકારી। એકદમ સમજી ગયા તમે। નાનો દીકરો બીમાર થયો હોય, કેન્ડી ખૂબ ભાવતી હોય, અને શરદી થઈ હોય, ગળું પકડાઈ ગયું હોય, એટલે બાપાએ રડતો હોય તો એ સમજાવે, એને કેન્ડી ન આપે। બેટા અઠવાડિયા સુધી ધ્યાન રાખ, બાકી હેરાન થઈ જઈશ, તું પણ બીમાર થઈશ, હેરાન થઈશ, અમે પણ થશું। આ બધી વાત કેવી છે? હિતકારી। સમજાણું? સુખ જેને આપણે માનીએ છીએ ને, બહુ નજીકની વાતો છે। હિતકારી થોડી દૂરની વાતો છે, અને કલ્યાણકારી વાત એના કરતાં પણ દૂરની વાતો છે। એ વાત સમજવી ઘણી અઘરી છે। સુખકારી વાત લગભગ બધા સમજી શકે દાદા, પણ હિતકારી સમજનારા ઓછા હોય, અને કલ્યાણકારી સમજનારા તો અતિ ઓછા હોય। અમારા તમારા જેવા ભક્તો હોય, આશિત ભગત, ભીખુદાદા, ઘનશ્યામ દાદા, હું એ સમજાવું છું ત્રણ કેટેગરી। આ વાતો કરવાની, કોઈ પણ વાત, કોઈ પણ વ્યક્તિની વાત, કોઈ શાસ્ત્રની વાત, એની ત્રણ કેટેગરી હોય છે। માતા પિતાની વાત હોય, સંતો કે સદગુરુની વાત હોય, શાસ્ત્ર કે આપણા દિવ્ય ગ્રંથો એની વાત હોય, પણ એના ત્રણ વર્ગીકરણ થાય। શું થાય? વર્ગીકરણ થાય। સુખકારી વાત, તમે બેલ્ટ નથી બાંધ્યો, અથવા તમે રોડ ઉપર ગાડીમાં વધારે સ્પીડિંગ કરો છો, એક્સિડન્ટ થાય, ઇમિડિયેટલી સુખ અને દુઃખ દેખાય છે। હિતકારી વાત, છોકરો રખડી ખાય, બાપના પૈસે લેર કરે, બીપીએલ કંપની ચલાવે જોરદાર, અત્યારે વાંધો ના આવે, 20 વર્ષનો થાય, 25 વર્ષનો થાય, પરણી જાય, બાપા ઉપર જતા રહે, પછી એ દીકરો રડતો રડતો ઘણી વાર બોલે કે મારા બાપુજીએ મને ઘણું કહેલું, પણ જો ત્યારે કર્યું હોત ને તો આજે આ દશા ન થાત। સાંભળ્યું છે આવું તમે ઘણી વાર? ઘણા લોકોને મેં જોયા છે રડી પડે। કેટલા વર્ષો પહેલા જેલમાં એક જગ્યાએ અમારે સંતોને જવાનું થયેલું, એક સત્સંગી ભક્ત ગુનામાં પકડાયેલા ને જેલમાં હતા,
સંતો તો દયાળુ હોય, દરેક જગ્યાએ જીવ પ્રાણી માત્ર ઉપર દયા રાખીને જાય, અને ત્યારે પોકે ન પોકે સળિયામાં માથા પછાડી પછાડીને પેલા ભગત રડતા રડતા કહેતા હતા કે સ્વામી મને સમજાયો તો હા, પણ હું આ રવાડે ચડી ગયો ને, ભૂલ તો મારી જ છે. ઇટ્સ ટુ લેટ. સાચી વાત કે ખોટી વાત? સુખની વાત હજી સમજી શકાય છે, હિતની વાત સમજનારા ઘણા ઓછા હોય હું કહેવા એ માગું છું, અને કલ્યાણની વાત સમજનારા તો એકદમ ઓછા. કલ્યાણની વાત ક્યારે સમજાય? મરવાનું હોય, મહિનો બાકી હોય ત્યારે ખબર પડે. પગ બંધ થઈ જાય, હાથ બંધ થઈ જાય, આંખો થોડી થોડી ચાલતી હોય, કાનના દેવતા ઉઠી ગયા હોય, ત્યારે એમ થાય કે આના કરતાં ભગવાનની ભક્તિ કરી લીધી હોત તો સારું હતું. તમારા જેવા દાદાઓના ધન્ય જીવન જોઈ કેટલા દાદાઓને અદેખાય આવે કે અમે પણ જો ભગવાનના માર્ગે જીવન વાળી દીધું હોત ને તો દીકરાઓને, પુત્રવધૂને, બધાને ભાવ રહેત. આ કઈ વાત છે? કલ્યાણકારી. સમજાણું તમને? સારી વાત એની ત્રણ કેટેગરી હોય છે, સુખકારી, એના કરતાં આગળ હિતકારી, અને એના કરતાં આગળ કલ્યાણકારી. શ્રીજી મહારાજે કઈ વાતો કરી? કલ્યાણકારી. એવી જોરદાર વાતો, ત્રણ દિવસ આપણે કથા સાંભળી એની. પણ તમે મારા વાલા એવા બધા છો ને, આ કથાની અમુક અમુક વાતો તો ઉતારવા જેવી, રિપીટ કરી દઉં. એમાં ત્રણ જ વાત મેન હતી. એક, સત્સંગ બિન નહીં સુખ કો કાલા, બ્રહ્માંડ કો રાજ મિલે વિશાલા. આખા બ્રહ્માંડનું રાજ્ય મળશે તો પણ સત્સંગમાં જેવું સુખ છે એવું સુખ ક્યાંય નહીં મળે. સાચું સુખ સત્સંગમાં છે. જગતમાં સુખ છે પણ કેવું છે? કાચું સુખ છે. સત્સંગમાં સુખ છે પરમેનન્ટ સુખ, જગતમાં સુખ છે કેવું છે? ટેમ્પરરી સુખ. સત્સંગમાં સાચું સુખ, સંસારમાં કાચું સુખ. આ પહેલી વાત, કલ્યાણકારી વાત. બીજી વાત કઈ વાત? કે સત્સંગમાં આવો ને, સાધુ પાસે આવો ને, મંદિરમાં આવો ને, કથા વાર્તામાં આવો ને, માન મૂકીને, માનત જી સંતન કે મુખસે પ્રેમ સુધારસ પીજે, નિસદિન સંત સમાગમ કીજે. અંતર કપટ મેટ કે અપના, લે ઉનકુ મન દીજે, નિસદિન સંત સમાગમ કીજે. શબ્દ તો જુઓ, ભવ દુઃખ ટળે બળે સબ દુષ્કૃત. એક જ કામ ફાયદો કેટલો મોટો! ભવ દુઃખ ટળે, બધા સંસારના દુઃખ ટળી જાય. ભવ દુઃખ ટળે બળે સબ દુષ્કૃત, સબવિધ કારજ સીજે, સંત સમાગમ કીજે. આમ નાભીમાં નાદ સાથે આ ગાયું હોય દાદા તો એક કીર્તનમાં બેડો પાર થઈ જાય છે ને. પણ આપણે તો ટકો ટકો, ભીમજી ટકો ગાતા ગાતા આપણો ટકો થઈ જાય તોય સમજતા નથી. બોલો ભીખુ દાદા, રાજકોટ ગુરુકુલ સંસ્થાન દ્વારા ટેક્સાસમાં ડલાસમાં ખૂબ સુંદર મંદિર, ગુરુકુલ, એનું ઉદ્ઘાટન હતું. દાદા ત્યાં ગયા હતા, ખૂબ સરસ ઉત્સવ પૂરો કરી દાદા પરત પધાર્યા. કાલે હું દાદાને બધું પૂછતો હતો, સાન્ટા ડોમિંગોના ભક્તો વિશે દાદાએ મને વાત કરી, મને આમ સ્પર્શી ગઈ, હું મળ્યો છું. ગુરુકુલના મહાન સદગુરુ સંત શાસ્ત્રીજી મહારાજ, એમના કૃપાપાત્ર ભક્તો દ્વારા ડોમિનિકન રિપબ્લિક, ત્યાં સાન્ટા ડોમિંગો સિટીમાં એ ભક્તો ભણવા ગયા. એમના યોગથી લેટિન અમેરિકન ભાષા જાણનારા, બોલનારા સ્પેનિશ લોકો, એમાં સત્સંગ આવ્યો. આજે કેટલી મોટી સંખ્યામાં એ લોકો ભક્તિ કરે છે! કેવી ભક્તિ કરે છે! કંડારી ગુરુકુલ આવી ગયા છે, હું ચાર પાંચ વાર મળ્યો છું એ ભક્તોને. દાદા કાલે વાત કરતા હતા, એ વાતનો સાર એવો હતો કે સ્વામી, આ ઉત્સવમાં સાન્ટા ડોમિંગોથી હરિભક્તો આવેલા, મૂળ અમેરિકનો, આપણી પરંપરા, આપણો સત્સંગ શું કહેવાય, જેની 70 પેઢીમાં કોઈને કલ્પના પણ નહીં હોય,
પણ આ ભક્તો અત્યારે એવા સત્સંગી થયા છે, એવા સત્સંગી થયા છે. દાદા વાત કરતા હતા આસિદ ભગત કે આરતી ગાતા હોય ને મહારાજની, જય સદગુરુ સ્વામી પુરુષો તમ પ્રગટનું જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત તરશે. કડી ગાતા હોય ને એની આંખમાંથી ટપક ટપક આંસુ પડતા હોય, દાદા કાલે વાત કરતા હતા. આપણી ભક્તિ નિષ્પ્રાણ થઈ ગઈ છે. ભક્તિનો પ્રાણ છે ભાવ, નીકળી ગયો છે. આપણી ભક્તિ મળદા જેવી થતી જાય છે. હું મારો અનુભવ કહું ગુરુજી સાથે. ન્યુયોર્કમાં મુક્તાનંદ બાબાનો આશ્રમ છે, એકવાર જોવા જેવો છે. 400 અમેરિકન પીપલ ત્યાં રહે છે, મેડિટેશન ધ્યાનનો અભ્યાસ કરે છે. સાંજે આરતી થાય, અમે ત્યાં ગયેલા, આશ્રમ આખો જોયો, ગુરુજી પણ સાથે હતા. આરતીનો સમય થયો, અમે એક બાજુ ખૂણામાં બેઠા છીએ. અમેરિકન લોકો આવ્યા, બધા પોતપોતાની રીતે બેસી ગયા, અને 40 થી 45 મિનિટ સુધી આરતી ચાલી, વેદોના મંત્ર બોલાયા, સ્તુતિ એટલી સરસ થઈ. પણ એ જે દ્રશ્ય જોયું છે ને દાદા, હજી નથી ભૂલાતું, હજી નથી ભૂલાતું. અમેરિકન પ્રજા વેદોના મંત્ર બોલતા હતા, એમાં ભાવ દેખાય આવે આપણને. હું કહેવા એ માગું છું, આ કલ્યાણકારી વાતો છે. કઈ વાતો છે? સાધુ પાસે જઈએ, સત્સંગમાં જઈએ, મંદિરમાં જઈએ, ત્યારે માન મૂકીને જઈએ, ગરજુ થઈને જઈએ, ખપ સાથે જઈએ, અહીંયાથી અમને કંઈક મળવાનું છે એમ ઈચ્છા રાખીને જઈએ, તો આ બધી વાતો ઉગવાની, બાકી બધી બાષ્પીભવન થઈ જવાની. અને ત્રીજી વાત, કલ્યાણકારી ત્રણે ત્રણ વાત કહી દેવી જરૂરી છે ને, ત્રીજી વાત શું આવી? મહારાજે કહ્યું કે જીવને ખપ કેવો છે, અન્ન જળ માટે મહેનત કરે છે, સંપત્તિને સત્તા માટે મહેનત કરે છે, એમાં કેટલું દુઃખ છે. આ શરીરે દુઃખનું ધામ છે, તેમ છતાં કોઈને શરીરનો અભાવ નથી આવતો. આજ દી સુધી સોનાએ કેટલાના ગળા કપાવ્યા? હમણાં ઇન્ડિયામાં ઘણું ચાલ્યું છે. 2-3 દિવસ થયા, વહેલી સવારે ટેક્સાસ હ્યુસ્ટનથી એક સારા હરિભક્તનો ફોન આવ્યો, નામ નથી લેતો. ઘર તોડ્યું, ઘરમાંથી બધું સોનું કાઢીને લઈ ગયા. અહીંયા અમેરિકામાં કેટલી ઘટના, આપણે ન્યૂજર્સીમાં આપણા હરિભક્તોને ત્યાં ઘટનાઓ ઘટી ગઈ, તો પણ કોઈના મનમાં એમ થયું કે હવે સોનું રાખવું નથી? અરે જેના ઘરમાંથી બધું જતું રહ્યું એ લોકોએ સોનું ભેગું કરવાનું ચાલુ કરી દીધું. તમે તપાસ કરો લો, સોનાને લીધે કેટલાના ગળા કપાય છે. ઇન્ડિયામાં તો પેલો ગળામાં સોનાનો ચેન મોટો જાડો પહેર્યો હોય અને બાઇક લઈને આવે અને આમ ઝાપટ મારે, ખબર છે ને, કોઈ બાય માણસને, વૃદ્ધ સ્ત્રીને, કોઈ વ્યક્તિને કેવી રીતે પાડી દે છે. અરે ગળા કપાઈ જાય છે, ચીરાઈ જાય છે, ગળાની નસ ફાટી જાય છે. સાચું કહું છું? તમે તપાસ કરો. તોય કોઈને એમ વિચાર્યો કે હવે આપણે ઝુંબેશ ઉપાડો, સોનાની ચેન શું પહેરવાની જરૂર છે? સોનું પહેરો કે ન પહેરો એનાથી કોઈ લાભ નુકસાન ખરો? તમે સમજ્યા દાદા? એક બોલો આસિદ ભગત, ચાલો સોનું ન પહેર્યું કોઈ નુકસાન ખરું, અને પહેર્યું તો શું ફાયદો છે? મહારાજે કેવી ટકોર કરી, દ્રષ્ટાંત કેવું ગોતી લાવ્યા એ વિચારો તમે. સોનામાં સંપત્તિમાં આટલું દુઃખ દેખાય છે, છતાં કોઈને દુઃખ લાગતું નથી, કારણ કે ત્યાં ખપ છે, ત્યાં ગરજ છે, અને આ સત્સંગ સુખરૂપ છે. તેમ છતાં જીવને થોડી વાતમાં દુઃખ લાગી જાય છે, ખોટું લાગી જાય છે. જેને, હવે વાત સાંભળજો, મહારાજના શબ્દો વાંચું છું, જેને સત્સંગમાં દુઃખ લાગી જાય છે ને એને સત્સંગનો ખપ જ નથી, એમાં મુમુક્ષુતા જ નથી, એ ક્યારેય મોક્ષ સુધી પહોંચવાનો જ નથી. આ સાગરની ત્રણ વાત, રાજા મહારાજાઓને કરેલી વાત, એ કલ્યાણકારી છે.
सत्संग में दुख मनात मोक्ष को नहीं है खपते ही हमको जैसे जनात वात कही देखाई तिमी। सत्संग में दुख मनात सत्संग में जेने दुख देखाई छे दुख माने छे खोटू लागी जाय छे अपमान लागे छे मारी सामे जोयू नहीं अमे गया अमने पूछ्यू नहीं अमारी शू किंमत अमे आटलू कर्यो मारी शू कदर करी। आ प्रश्न जेने जेने पूछ्यो छे ने मंदिर में आया रसोड़ू केवो हतु खावाना ठेकाणा नथी ए खावा आव्या छो चार ना नाम लीधा अमे सेवा करी छे अमारू नाम न लीधु लो स्वामी ने मोटा मोटा देखाय छे। वारंवार आवु बोलनारा देश में ने विदेश में ढगलो पड़ा छे एटले कहू छु आवु बोलता होय एने हाथ जोड़ीने कहेवू भाई शास्त्रनी वात ने तमारी वात जुदी पड़े छे। मंदिर में जाइए ने तो मोक्ष माटे जाइए मोक्षनी इच्छा एटले शू खप मुमुक्षुता एटले खप केवी जोरदार महाराजे त्रण टकोर करी। आ कल्याणकारी वात छे याद राखजो सुखकारी वात समझवी सहेली होय छे हितकारी वात समझवी थोड़ी अघरी होय छे अने कल्याणकारी वात समझवी अति अघरी होय छे। जेने समझाईने ए अमारा आसिद भगतनी जेम का भिखुदादानी जेम का हामी बेसी जाए अने का ध्यान स्वामीनी जेम सुव्रत स्वामीनी जेम अहींया बेसी जाए ए घरमां पड्या रहे अने कदाच घरमां रह्या छे तो मन में तो संकल्प हिम्मत थाय कि एक दिवस तो आपणे आ रस्ते जवुं छे। ई बैठा न रहे दादा इंडिया बैठा तन समझाई गयो कि अमेरिका में सुख छे तो केवी झुंबेश उपाड़ी एक नंबर में बे नंबर में ज्यांथी मळ्यो त्यांथी ने हमणे करी भक्त बे महीने कूदी कूदीने आया छे एटले मारे फोन में वात थई कि अमारा रिलेटिव आया छे आशीर्वाद आपो एटले मैं हसता हसता एमने फोन में पूछ्यू भगत एक नंबर में बे नंबर में केवी रीते आया तो मने के समय हूँ तो त्रण नंबर में आयो बोलो बॉर्डर कूदी कूदी ने आयो छो क्या थी फरता फरता आयो छो केटला नंबर में। कल्याणकारी वात समझवी तमारा माटे अने अमारा माटे अघरू छे। महाराजे आवी कल्याणकारी वातो करी गामना लोको पण धन्य बन्या प्रभुने प्रार्थना करी महाराज आप अमारे घेर पधारो अमने पावन करो जेने जेमा प्रेम थाय ने एनी इच्छा जागे छे प्रभु प्रेमनो स्वभाव छे। हूँ घणी वार कथा में वात करूँ मने आ वात एटली बधी गमे उत्तर भारतना कोई संतनी वात समर्पण स्नेहनो स्वभाव छे समर्पण स्नेहनी शरत नथी ज्यां स्नेह जागे ने त्यां समर्पण ऑटोमेटिक थवा लागे घसावानी तैयारी करी छूटवानी तमन्ना एने राजी करवानु तान आपो आप आवी जाए एना जीवमांथी आम जागे। हाँ मारे करवुं छे मारा भिखुदादा आटलू बधुं विचरण करीने आव्या ने घरे आवे बीजे दिवसे मने मंदिरे मूकी जाओ मने मंदिरे मूकी जाओ लो कारण शुं प्रेम छे कारण शुं प्रेम छे ने। जगतना माणसो आम कहेवाय ने कि सत्संगमां आवो ने तो काचबानी गति थी आवे कई गति थी काचबानी जईए छीए हवे शुक्रवारे सानुकूलता कहेवाय जईए छीए एम करता करता शनिवार सांज सुधीमां माण पहोंचे અને જગતમાં જવું હોય ને તો હરણની ફાળથી જાય હરણ છલાંગ મારતું જાય ને હમણાં મોલમાં જવું હોય સિક્સ ફ્લેગમાં જવું હોય ફરવા જવું હોય ક્રુઝમાં જવું હોય તો કેવી રીતે જાય હરણની ગતિએ જાય અને સત્સંગમાં આવું હોય તો કઈ ગતિ આવે કાચબાની ગતિએ મરતા મરતા ધીરા ધીરા। આ પ્રેમ નથી પ્રેમ એક એવું તત્વ છે ને સમજવું જરૂરી છે। ભક્તોનો આવો ભાવ જાગ્યો છે પધરામણી માટે પ્રાર્થના કરી છે હરિભક્તોનો ભક્તિભાવ જોઈ શ્રીહરિ ગામમાં પધરામણી કરવા માટે તૈયાર થયા હરિભક્તો સારી સુખપાલ લાવ્યા શ્રીહરિ એમાં બેઠા સુખપાલ મેના વેલડું ગાડું અત્યારે નથી આવતી આ બધી ગાડીઓના પ્રકારો સુખપાલ બહુ સમૃદ્ધ માણસો એમાં બેસતા ગાડાનો જે પ્રકાર છે સુખપાલ હતી જેની સુખપાલ હતી તેની જ સવારી હતી શ્રીહરિની સાથે બધા તૈયાર થયા
નિશાન, ડંકા, વાજિંત્ર અને ચોપદાર પણ તેના જ હતા. છત્ર અને ચામર પણ તેના હતા. બધા ઉમંગભર તૈયાર થયા. શ્રીહરિ જ્યારે પ્રેમથી ગામમાં પધાર્યા ત્યારે ગામના બીજા બધા મનુષ્ય શ્રીહરિને ભાવે સહિત જોતા હતા. બધા લોકો આવીને શ્રીહરિને પગે લાગ્યા. મૂર્તિના દર્શન કરતા તેમને ધીરજ રહેતી ન હતી. કેટલાક લોકો આવીને શ્રીફળ ભેટ મૂકતા, કેટલાક તો ફૂલના હાર લાવીને પ્રેમ સહિત પહેરાવતા. ગામની બધી સ્ત્રીઓ મોતીના થાળ ભરીને આવી હતી. તેનાથી તેઓ શ્રીહરિને વધાવતી હતી. ગામની રાજબજાર, બધા મકાનો અને દુકાનો તેને અનેક રીતે ચિત્ર વિચિત્ર કરીને ભાત ભાતની શોભા કરી હતી. જે હરિભક્તો હતા તેમણે શ્રીહરિને પોતાને ઘેર પધરાવ્યા. કેસરયુક્ત ચંદનથી શ્રીહરિની પૂજા કરી સુંદર પલંગ બિછાવી દીધો. તેના ઉપર શ્રીહરિ આવીને બેઠા. પછી ફૂલના હાર, બાજુબંધ અને તોરા વગેરે ખૂબ જ હેતથી ધરાવ્યા. આ દરેક લીટીમાં ભક્તોનો કેટલો પ્રેમ, ભક્તોનો કેટલો ભાવ એ દેખાઈ આવે છે, છલકાય છે આમાં. ભગવાન શ્રીહરિ જ્યાં જ્યાં જતાને ત્યાં આવો ભાવ અને પ્રેમ એનો સમુદ્ર ઉમળતો. અને આજે આ લોયાધામ પણ ભાગ્યશાળી છે. પૂજ્યપાદ ગુરુજી ઘણી વાર એમ કહે, ઠાકોરજી મહારાજ પધરામણી કરવાના હોય, ઘરમાં જે અડધો કલાક મહારાજ ગુરુજી રહેવાના હોય, ભક્તો અન્નકોટ બનાવે. આખી રાત જાગી જાગીને અમેરિકામાં 50-50 આઈટમ, 100-100 વાનગી મહારાજ માટે અન્નકોટમાં તૈયાર રાખે. અમારે ઘેર ઠાકોરજી પધારવાના છે. આજે મારે ઘેર થાય લીલા લેર, હે, આ પ્રેમ છે. સંતો પધારવાના છે, સમાચાર મળે. હમણાં સંતો એટલાન્ટા જવાના છીએ. એટલાન્ટાના ભક્તો સારી તૈયારી કરે છે. ત્યાંથી આવીને કેનેડા જવાના છીએ. કેનેડાના ભક્તો દરરોજ તૈયારી કરે છે સારામાં સારી. સ્વામી શું કરીએ, શું લાવવાની છે ગ્રોસરી, શું તૈયારી રાખવાની છે, શું શું કરવાનું છે, સામેથી પૂછતા હોય. દેખાય આવે ને. કેનેડાથી આવી મેં ટેમ્પા ફ્લોરિડા જવાના છીએ. સંતોનું વિતરણ ઘણું બધું નક્કી થઈ ગયું છે. ભક્તો રાહ જોવે છે. ઠાકોરજી મહારાજ પધારશે, અમારા વાલા સંતો પધારશે. અમેરિકામાં 15 વર્ષ પહેલાં, 17 વર્ષ પહેલાં, 18 વર્ષ પહેલાંની ઘટનાઓ મેં જોઈ છે. અને આજનું દ્રશ્ય જોઈએ ને ક્યારેક ક્યારેક એમ લાગે આ સ્વપ્નું છે કે સાચું છે. અમેરિકામાં પધરામણી કરવી કેટલી અઘરી હતી. એક એક ઘરે 7-7 દિવસ સુધી બેઝમેન્ટમાં મેં બેઠા રહેતા. ખાલી કોઈ પાસે ટાઈમ નહોતો, ખાલી બેઠા રહેવાનું. સંતો માળા કરે, ભજન કરે, અને ઘરમાં નાનો છોકરો હોય તો બેબી સિટિંગ થોડું કરીએ. આવું હતું. અને એની જગ્યાએ અત્યારે સંતો ગમે ત્યારે પધારે, વીકડેઝ હોય કે વીકેન્ડ હોય. ધન્ય છે તમારા ભાવને, પ્રેમને. તમે આ સત્સંગ સાંભળો છો ને એટલી વસ્તુ ચોક્કસ, તમારા હૃદયમાં ભક્તિ પ્રગટ થઈ દેખાય આવે, તમારા હૃદયમાં ભાવ પ્રગટ થયો દેખાય આવે. હવે કરવાનું છે બસ, આવો ને આવો ભાવ કાયમને માટે મહારાજ માટે રહે, ગુરુજી માટે રહે, સંતો માટે રહે, ભક્તો માટે રહે. આવો ને આવો ભાવ. ભાવનું પાછું ચંચળ ખાતું છે. સવારે ભાવ હોય તો બપોરે પાછો અભાવ થઈ જાય, અને હાંજે પાછો સ્વભાવ બની જાય. છે કે નહીં? બીજા ભાવિક લોકો હતા તે પણ ઘણા પ્રેમથી શ્રીહરિને ખૂબ સારી રીતે પોતાને ઘેર પધરાવવા માટે પ્રાર્થના કરવા લાગ્યા. ગામના લોકોએ જેને જેવો ભાવ હતો તેણે તેવો પૂજા કરીને અલૌકિક લાભ લીધો. પધરામણી કર્યા પછી શ્રીહરિ પોતાને મુકામ પધાર્યા. વાજિંત્રો વાગતા હતા. અનેક રીતે બંદૂકોનો અવાજ થતો હતો. તેનાથી આકાશ ગુંજી રહ્યું હતું. અને ચોગાનમાં પલંગ ઉપર આસન બનાવ્યું હતું. ત્યાં આવીને શ્રીહરિ બેઠા ત્યારે સૂર્ય અસ્ત થયો અને વાજિંત્રો ઉત્સાહથી વાગતા હતા. અપાર મસાલો પ્રગટી શ્રીહરિ ઊભા થઈને ધૂન બોલાવવા લાગ્યા. ત્યારે બધા હરિભક્તો પણ ઊભા રહ્યા. બધા ધૂનની સાથે હાથની તાળીઓ વગાડતા હતા. તેનો ઘણો અવાજ થતો હતો. તેની અત્યંત શોભા થઈ. વન, વૃક્ષો અને આકાશ ગુંજી રહ્યા હતા. સ્વામિનારાયણ નામની સાથે રામકૃષ્ણ ગોવિંદ, જય જય ગોવિંદ.
માધવ મુકુંદ જય, માધવ મુકુંદ જય, વૃંદાવન ચંદ્ર જય, નરનારાયણ જગવંદ નરનારાયણ, નારાયણ હરે વાસુદેવ હરે, આવા ભગવાનના નામોને વારંવાર ધૂનમાં બોલવામાં આવતા હતા. ભગવાન સ્વામિનારાયણના મુખ દ્વારા અપાર અવતારોના નામ પ્રગટ થતા હતા. એક સરસ વાત આવે છે, પ્રગટ હોત લીન હોવત તાહી એસે જન કો આત દેખાઈ, પ્રગટ હોત લીન હોવત તાહી એસે જન કો આત દેખાઈ, નામ જોલેવત મૂર્તિ તાકે શબ્દ ભેલે દેખાવત વાકી. ભગવાન સ્વામિનારાયણ જેનું નામ લે, માધવ મુકુંદ જય, માધવ મુકુંદ જય, વૃંદાવન ચંદ્ર જય, વૃંદાવન ચંદ્ર જય, જેનું નામ લે, વૃંદાવન વિહારીનું નામ લે, ત્યાં તો આમ આકાશમાં દિવ્ય દ્રશ્ય, એમાં વૃંદાવનના દર્શન થાય, અને વૃંદાવનના દ્રશ્યની અંદર વૃંદાવન વિહારી વિહાર કરતા હોય, વાંસળી વગાડતા હોય, આવા દિવ્ય દર્શન થાય. શ્રીહરિના મુખથી અપાર અવતારોના નામ પ્રગટ થતા હતા, અને ભગવાન જેનું નામ બોલતાને બોલતાની સાથે તે તે અવતારોની મૂર્તિના દર્શન થતા હતા. આવું દેખાતું હતું, ક્યારેક આવું દેખાય આવતું, પણ વારે વારે ન દેખાતું. જે ભાવવાળા ભક્તો હોય એને દેખાતું, બધાને ન દેખાતું. પર્વતભાઈની વાત છે, ખેતરમાં હળ હાંકતા હતા, ચલાવતા ચલાવતા ખાલી સંકલ્પ થયો કે ભગવાનના નૃસિંહ અવતાર થયા કેવા હશે. આમ સંકલ્પ થાય, એક હરિભક્તનો સંકલ્પ, આકાશમાં તેજનો પુંજ દેખાણો, એ પુંજના મધ્યમાં મહારાજની મૂર્તિ દેખાણી, અને ઝળહળતી એ મૂર્તિમાંથી જ્યોત પ્રગટ થવા લાગી, અને એમાંથી એક પછી એક એક પછી એક 24 અવતારોના દર્શન થયા. હમણાંની ઘટના, મેનપુરા ગામવાળા ભગુકાકા એમના સુપુત્ર ધામમાં જાય, નાની ઉંમરમાં, દાદાએ વાત કરી હતી ને સભામાં, ફ્યુનરલ હતું, ઘણા બધા ભક્તો આવે, અને ભરતભાઈ તમે જાણો છો એનો પ્રેમ, એનો ભાવ, ગાંડો પ્રેમ, હ મહારાજની પાસે આવે, ઊભા રહે અને નાચતા જાય, કીર્તન ગાતા જાય, હાથના લટકા કરતા જાય, રડતા જાય. મેં ઘણી વાર જોયું, દર અઠવાડિયે કીર્તન સંભળાવવા સ્પેશિયલ મહારાજને આપે. એમ લાગે ઘણીક વાર તો કે હમણાં પીવડા ઘનશ્યામ મહારાજ ઠેકડો મારી અને આ મૂર્તિમાંથી બહાર નીકળી અને ભરતભાઈને ભેટી પડશે. આમ લટકા કરીને ગાતા હોય, રડતા હોય, હાંકોટા મારતા હોય, હા ક્યારેક ક્યારેક તો, અને ફ્યુનરલમાં એણે એવો હાંકોટો માર્યો, મારા મહારાજ કેમ દેખાતા નથી. અને છપ્પૈયાથી મહારાજ વેલા આવજો આ કીર્તન શરૂ કરે, આંખ બંધ છે, રડતા જાય છે, ફ્યુનરલનું વાતાવરણ ગમગીન હોય તમે સમજી શકો. અને એ સમયમાં એ ફ્યુનરલમાં બેઠેલા ઘણા બધા ભક્તોએ નરી આંખે જોયું. ભાઈનું બોડી હતું, બોડીની ઉપર દિવ્ય તેજમાં મહારાજની મૂર્તિના દર્શન થયા. અમે હમણાં હ્યુસ્ટનમાં હતા, હસમુખ મામા એમના ઘરે નટુભાઈ પધારેલા, એટલા સારા વચનામૃતના અભ્યાસી છે. અમેરિકાએ એટેક કર્યો લિબિયા ઉપર, અને એટેક દરમિયાન એ પોતે ત્યાં હતા. અમેરિકાના ફાઈટર પ્લેન દ્વારા એટલું બોમ્બિંગ થતું હતું, અને આ બધી ઘટનાની જ્યારે એણે વાત કરીને આપણા રૂવાડા સાંભળીને ઊભા થઈ જાય, એની આંખના આંસુ સાક્ષી પૂરતા હોય. અને એ સમયમાં એક જ બિલ્ડિંગ, એમનું બિલ્ડિંગ આખે આખું આમ તો તૈયારી જ હતી, તપેલામાં ધાણી ફૂટે ને આખું બિલ્ડિંગ ફૂટી જવાની તૈયારી હતી, ચારે બાજુ રણ મેદાન થઈ ગયેલું. પણ ભગવાને રક્ષા કરી. કેવી રીતે રક્ષા કરી? મેં સભામાં એકવાર વાત કરેલી, એની આંખ તો બંધ હતી, એની દીકરી આંખ ખોલી નાખે, દીકરીએ નરી આંખે જોયું કે પાછળ ભગવાન ઊભા છે. કેવા ઊભા છે! આ દિવસ સુધીનો આખો પરિવાર એ દ્રશ્યને, એ ઘટનાને ભૂલી નથી શક્યો. એ ઘટના યાદ કરે, આંખમાંથી આંસુ પડવા લાગે. આ ભાવ છે, જ્યાં ભાવ છે ત્યાં ભગવાન છે. ભગવાનને ભોગની જરૂર નથી, ભાવની જરૂર છે. પરંતુ ભોગ જ્યારે આપણે વધારે આપવા જઈએ છીએ, ભોગમાં આપણે ડૂબી જઈએ, ત્યારે ભાવ ભૂલાઈ જાય છે, ભૂસાઈ જાય છે. આ રક્ષાબંધન ગયું. રક્ષાબંધનમાં મહારાજને રાખડી બાંધવા માટે
છેક રોડ આઈલેન્ડથી અંકિત ભગત આવ્યા. એમને સંકલ્પ થયો કે આપણે મહારાજને રાખડી બાંધવી છે. ત્યાંથી રાખડી લઈ મહારાજ માટે પેશ્યલ આવ્યા, દર્શન કરી રાખડી બંધાવીને પાછા જતા રહ્યા. આખો પરિવાર, આનું નામ પ્રેમ. કરજીસણના ગોવિંદરામ શ્રીજી મહારાજ માટે દર પૂનમે રાખડી લઈને જતા, મહારાજને રાખડી બાંધતા. શ્રાવણ મહિનામાં એટલો વરસાદ વરસતો હોય તો વાંસનો મોટો ટોપ રાખે અને માથે ટોપ ઓઢી અને 60 ગાવ એ વરસાદની અંદર, વાવાઝોડાની અંદર ચાલતા ચાલતા જઈને મહારાજને રાખડી બાંધતા. એકવાર મહારાજ એટલા રાજી થયા, પોતાના કાંડે રાખડી બંધાવી, એ જ રાખડી છોડી અને એ જ રાખડી આશીર્વાદ રૂપે ગોવિંદરામને બાંધી. આજે પણ ગોવિંદરામના પરિવારમાં રાખડી સલામત છે. આનું નામ ભાવ, આનું નામ પ્રેમ. ભગવાનને આમ પ્રેમથી પુકારે ને ત્યારે ભગવાન ભક્તની સામે પણ પ્રગટ થાય. તો આ તો પરબ્રહ્મ પોતે છે, અવતારી પોતે ભગવાન શ્રીહરિ છે. એમના મોઢેથી જે અવતારનું નામ બોલાય એ અવતારો પ્રગટ થવા લાગ્યા. આવું ઘણાએ જોયું. ક્યારેક તો શ્રીહરિ ભક્તો ભેળા ધૂન કરતા હોય છતાં શ્રીહરિની મૂર્તિ આકાશમાં દેખાતી. ક્યારેક તો અલગ અલગ દેશના અલગ અલગ ગામના લોકો ભેળા મળીને ધૂન કરતા હોય ત્યારે શ્રીહરિની મનોહર મૂર્તિના ભવ્ય દર્શન તે ભક્તોને થતા. આજે પણ આવા અનુભવો થાય છે, સાંભળ્યા છે તમે? આજે પણ ક્યારેક તો શ્રીહરિ હરિભક્ત ભેળા આવીને તે ભક્ત જે ક્રિયા કરતા હોય તેની ભેળા તે રીતે જ જાણે ક્રિયા કરતા હોય એવી શ્રીહરિની મૂર્તિ સાક્ષાત દેખાતી. જ્યારે શ્રીહરિ ધૂન કરી રહ્યા પછી પલંગ ઉપર બેઠા અને તે ભક્તોના હિત માટે થોડી વાતો કરી, ભક્તોના હિત માટે વાતો કરી, એટલે આ બધી કઈ વાતો કહેવાય? હિતકારી. કલ્યાણ માટે વાતો કરી તો કઈ વાત કહેવાય? કલ્યાણકારી. અને સુખ માટે વાત કરી તો કઈ કહેવાય? હવે સમજી ગયા એકદમ. અને પછી સુખકારી શ્રીહરિ પહોંચી ગયા. જ્યારે અરુણોદય થયો ત્યારે કુંડાલ ગામથી ચાલ્યા, રાજપુર ગામ આવ્યા. સમાચાર મળ્યા ત્યારે ગામમાં જેટલા હરિભક્ત હતા તે બધા શ્રીહરિની સન્મુખ આવ્યા. બેચર ભાઈ પાટીદાર, બીજા વ્રજલાલજી, ઘણા સારા હરિભક્ત હતા, તેઓ શ્રીહરિના ચરણોમાં પડ્યા. તે સમયે ગામના બીજા પણ અપાર લોકો શ્રીહરિની સન્મુખ આવ્યા. વિવિધ પ્રકારના વાજિંત્રો વાગતા હતા અને તેનો એકતાર શબ્દ થતો હતો. તે બધા હરિભક્તોએ ઘણા ભક્તિભાવથી શ્રીહરિને ગામમાં પધરાવ્યા. લોકોના મનમાં ઘણો જ ઉત્સાહ હતો, તેથી જ તેમણે શ્રીહરિને ઘેર ઘેર પધરાવીને પૂજા કરી, કેસર ચંદનની અર્ચા કરી, ફૂલના હાર પહેરાવ્યા, થાળ ભરી ભરીને મેવાને મીઠાઈ અર્પણ કર્યા. જેને જેવો ભક્તિભાવ હતો તેણે તેવી પૂજા કરી. કેટલાક હરિભક્તોએ સારા વસ્ત્ર અલંકારો અર્પણ કરી શ્રીહરિની પૂજા કરી. રાજપુર ગામમાં શ્રીહરિ તથા સંઘે ટીમણ કર્યું. ટીમણ કરીને ચાલતા થયા, માથાસુલ ગામમાં આવ્યા. ગામમાં જેટલા હરિભક્ત હતા તે બધા શ્રીહરિની સન્મુખ આવ્યા. ત્યાં જોઈતારામ, મુરારજી વગેરે પાટીદાર ભાઈઓ હતા. એક રવાજી નામે ઘણા જ સુરવીર ક્ષત્રિય હરિભક્ત હતા, સત્સંગના બળવાળા હતા. તે ભક્તો શ્રીહરિના ચરણમાં પડ્યા. તે સિવાયના ગામના ઘણા લોકો શ્રીહરિ સન્મુખ આવ્યા. તે સહુ ગામજનો પ્રેમથી વાજિંત્રને લાવ્યા હતા, અત્યંત સરસ રીતે વગાડતા હતા. તે સહુ લોકો શ્રીહરિના ચરણમાં પડ્યા, મૂર્તિના દર્શન કરીને આનંદ વિભોર થઈ ગયા. મહારાજ જ્યાં જતા ને, તમને ખબર છે ને, પૂર્ણિમાનો ચંદ્ર આવે ને એટલે દરિયામાં ભરતી આવે. આટલો મોટો સાગર, વિજ્ઞાન એમ માને છે કે ચંદ્રના ગુરુત્વાકર્ષણથી, વિજ્ઞાનનું જે ગણિત હોય તે, પણ આપણા શાસ્ત્રો એમ કહે છે ચંદ્રને જોઈ સાગરના હૃદયમાં પણ ઉમંગ જાગે છે, ઉભરા આવે છે, ભાવના પ્રેમના ઉભરા આવે છે. એમ આપણે પણ ભગવાન સંતો ભક્તો એમાં ભાવ જાગે ને, ઘણીક વાર કહેવાનું મન થાય. સુખ જ્યારે વધે છે ને ત્યારે સુખની સાઈડ ઇફેક્ટ બહુ ખતરનાક હોય છે. દુઃખનો એક સ્વભાવ અતિ સારો છે, દુઃખ જોડવાનું કામ કરે છે અને સુખ તોડવાનું કામ કરે છે. પરિવારમાં બધા સારી રીતે સાથે મળીને રહેતા હોય પણ થોડું સુખ વધવા લાગે ને એટલે શું પહેલો સંકલ્પ કરે? હવે છૂટા થઈએ,
બે ફેમિલી થાય, બે ફેમિલી છૂટા પડે એમાંય થોડું જો સુખ વધી ગયું છોકરાએ પાછા છૂટા થાય, અને એમાં જો થોડું વધારે સુખ સુખ પડી ગયું તો હસબન્ડ વાઈફ પણ સુખ આ કામ કરે છે, અને દુઃખ શું કરે છે? જોડવાનું કામ કરે છે. કચ્છમાં ભૂકંપ આવ્યો, અમે ગયા હતા, મને ખબર છે. કેરી ભક્તો વાત કરતા હતા, સ્વામી 30-30 વર્ષથી જે ભાઈઓ અબોલા લઈને બેઠા હતા ને, એ બધા ભાઈઓ હવે ભેગા થઈને એક ચૂલે રાંધે છે અને ખાય છે. 30 વર્ષના અબોલા 30 સેકન્ડમાં છૂટા થઈ ગયા. કોના પ્રતાપે? ભૂકંપના પ્રતાપે, દુઃખના પ્રતાપે. દુઃખનો સ્વભાવ જોડવાનો છે, સુખનો સ્વભાવ તોડવાનો છે. આ સુખ અમેરિકામાં તમે જુઓ, બધી બાજુનું, ખાવાનું, પીવાનું, કપડાનું, પહેરવાનું, ગાડીનું, બંગલાનું, બધું સુખ અતિ પડતું હોવાને કારણે તમે જુઓ ને તો જે લાગણી છે, જે ભાવ છે, જે પ્રેમ છે, ઘણીક વાર દેખાતો જ ન હોય એવું લાગે આપણને. પરંતુ હા, આ લોયાધામમાં આપણે ભાગ્યશાળી છીએ, ભક્તોના હૃદયમાં ભાવ દેખાય, પ્રેમ દેખાય, વારંવાર આપણને દર્શન થાય. એટલે આપણે પણ મહારાજની ભાવથી ભક્તિ કરીએ, હું કહેવા એ માગું છું, પ્રેમથી ભક્તિ કરીએ. ગુરુજી તો ત્યાં સુધી ટકોર કરે છે, તમે પરિવારમાં રહો છો, એકાબીજાને હૃદયથી સ્વીકારતા શીખો. ગુરુજીએ ઘણીવાર ટકોર કરી છે, હમણાં લંડનમાં પણ એકવાર ટકોર કરેલી, હૃદયથી સ્વીકારતા શીખો. ઘણીક વાર આપણે સાથે રહેતા હોઈએ પણ મોસંબીની અંદર એની ચીર રહેતી હોય ને એવી, મોસંબી ઉપરથી એક સરસ મજાની ભેગી હોય એવું દેખાય પણ અંદર બધા અલગ અલગ ઘર કરીને બેઠા હોય, ખબર છે ને દાદા? હા, બધા છૂટા પડી જાય, એમ ઉપરથી એક જ ઘર હોય પણ અંદર બધા અલગ અલગ ચોકા જમાવીને બેઠા હોય. ગુરુકુલ રાજકોટના મહંત દેવકૃષ્ણદાસજી સ્વામી ખૂબ સરસ દ્રષ્ટાંત આપે કે ઘણાક લોકો છે ને દાડમના દાણા જેવા હોય, દાડમના દાણા, આમ દિવાલમાં ઘા કરો તો બધા છૂટા પડી જાય, આને કુસંપ કહેવાય. અને ઘણા લાડવા જેવા હોય, ઘીના લચપતતા લાડુ, આમ દિવાલમાં ઘા કરો તો લાડુ આખે આખો ચોટી જાય, ખરે નહીં, ટાકરી ના ખરે, ચોખ્ખા ઘીના લાડુ હોય ને એમ. જીવનમાં સંપ, સંપ એટલે સુહૃદ ભાવ, હૃદયથી એકાબીજા પ્રત્યેનો ભાવ, હૃદયથી એકાબીજા પ્રત્યેનો સ્વીકાર. આ રક્ષાબંધન ઉપર મેં બહુ સરસ શિકાગોમાં વાત કરી હતી. આપણે ત્યાં બે પરંપરાઓ છે, આધ્યાત્મિક ઉત્સવો અને પારિવારિક ઉત્સવો એટલે સામાજિક ઉત્સવો. રક્ષાબંધન ઉત્સવ એનું મૂળ ભલે આધ્યાત્મિક છે પણ શાસ્ત્રને સામાજિક ઉત્સવ કહે છે, પરિવારની ભાવના મજબૂત કરવા માટેનો આ ઉત્સવ છે. કારણ કે પરિવાર જો મજબૂત હશે, ખૂબ સારા ભાગવતના કથાકાર, ભારતના એક મહાન વિભૂતિ પુરુષ રમેશભાઈ ઓઝા ભાઈશ્રી એટલી સરસ વાત કરે, પ્રેમના પાયા ઉપર ઉભેલા પરિવાર મંદિરમાં જ પરમાત્મા પ્રગટ બિરાજે છે. આપણે આ ઈટોના મંદિરમાં ભગવાનને શોધીએ છીએ, ખરેખર ભગવાનને રહેવાની જગ્યા પ્રેમના પાયા ઉપર ઉભેલા પરિવાર મંદિરમાં પરમાત્મા પ્રગટ બિરાજે છે. પત્ની પતિનું જોવાનું બંધ કરે, પત્ની એમ વિચારે કે હું સીતા જેવું મારું જીવન થાય તો મને રામ મળવાના જ છે, પતિ પત્નીની ટીકા બંધ કરે, પતિ એવું વિચારે કે હું રામ જેવું જીવન જીવીશ તો સામેનું પાત્ર મને સીતા જ મળશે, દીકરા લવકુશ જ થશે. બીજાનું જોવામાં, બીજાની જ નિંદા ટીકા કરવામાં જોનારો પોતે પોતાનું જોવાનું બધું ભૂલી ગયો. પરિવારમાં પણ તમે આ કથા એપ્લાય કરો, પરિવારમાં તમે આ કથા પ્રમાણે જીવવાનું શરૂ કરો. તમારા પરિવારમાં બે વ્યક્તિ છે, ચાર વ્યક્તિ છે, છ વ્યક્તિ છે, દાદા દાદી છે, નાના દીકરા દીકરીએ છે, દિવ્ય ભાવથી આપણા લોયાધામ પરિવારમાં કેટલા હરિભક્તો, નાના દીકરા હોય તુકારે નથી બોલાવતા, નાના દીકરા હોય તોછડા વચન નથી બોલતા, તો એના પરિવારમાં કેવા સારા સંસ્કાર છે. આપણા મંદિરથી લર્નિંગ વિથ લોયાધામ કિડ્સ જે વિડીયો આપણે પબ્લિશ કરીએ છીએ એમાં જે નાના બાળકો આવે છે તમે તપાસ કરજો. અમે વિચરણમાં જઈએ ત્યારે વાંદરાને પણ પાછા પાડે એવા તેજસ્વી બાળકો જોઈએ છીએ. ઘર પરિવાર એ જ મંદિર છે, પણ એમાં જ્યારે ધર્મ નિયમ આવે, ભક્તિ ભળે,
ભગવાન ભળે ત્યારે તમારું ઘર પણ મંદિર બની જાય છે, તમારું ઘર પણ અક્ષરધામ બની જાય છે, તમારું ઘર પણ લોયાધામ બની જાય છે. ગુરુજીએ સરસ ટકોર કરી હતી, આપણા જીવનને દિવ્ય બનાવીએ, ત્યાર પછી આપણા ઘરને દિવ્ય બનાવીએ, ત્યાર પછી આપણા પરિવારને દિવ્ય બનાવીએ. ત્રણે ત્રણ એક સરખી રીતે જરૂરી છે. શરીરમાં હિમોગ્લોબિન પણ જોઈએ, વાઇટામિન્સ પણ બધા જોઈએ, અને સુગર કેનું લેવલ પણ બરાબર જોઈએ ને, બધું જોઈએ ને. એક વ્યક્તિ દિવ્ય હોય પણ બીજા બધા જો દિવ્ય ન હોય તો સુખ આવે? ટ્રેક્ટરનું ટાયર હોય ને બીજું તમે જોડી દો સાયકલનું તો ગાડી બરાબર ચાલે? બે ટાયર સરખા જોઈએ, સરખા હોય ત્યાર પછી સરખી દિશા જોઈએ, એક ઉગમણું ચાલે એક આથમણું ચાલે, સાંજે ઘરમાં ભેગા થાય એકને ટીવી જોયું હોય ને એકને કથા સાંભળવી હોય, શનિવાર આવે એકને થિયેટરમાં જવું ને એકને મંદિરમાં જવું હોય તો ગાડી સરખી ચાલે? ન ચાલે. બે સરખા ટાયર જોઈએ, ત્યાર પછી બંનેની સરખી દિશા જોઈએ, અને ત્યાર પછી બંનેની સરખી સ્પીડ જોઈએ. એક સોની સ્પીડમાં ચાલે ને એક હાવ ધીરું ચાલતું હોય તોય ચાલે દાદા? એક બ્રહ્મરૂપ થઈ ગયા હોય, ઘરમાંય સાધુ જેવા ધર્મનિયમ પાળતા હોય, ઘણા ગ્રહસ્થ એવા હોય, અને ઘરવાળા હાવ નવા સત્સંગમાંથી આવ્યા હોય, બીજી જગ્યાએથી આવ્યા હોય, પછી એ લાંબુ ચાલે? એક સરખી સાઈઝ, એક સરખી દિશા અને એક સરખી સ્પીડ, આ ત્રણ વસ્તુ મેન્ટેન કરી શકો ને તો ગાડી બહુ સ્મૂથલી ચાલે. તમારી ગાડીમાં એલાઇનમેન્ટ થોડું એક દોરા જેટલું ખસે ને તો પણ ટાયર ડેમેજ થાય, ગાડીને નુકસાન થાય. એમ તમારા પરિવારનું એલાઇનમેન્ટ પણ દોરા જેટલું આઘું પાછું થશે ને એનું નુકસાન ભરપાઈ કરવું પડશે. આ ગણિત મગજમાં કોઈને નથી. પરિવારના એલાઇનમેન્ટ ખલાસ થઈ ગયા છે, એક એક પરિવારના ટાયરો એટલા બધા ઘસાઈ ઘસાઈને ફ્લેટ થઈ ગયા છે ને, હવે ક્યારે ફાટે એની જ રાહ છે દાદા. ગાડીના ટાયર ફાટે રોડ પર જોયા છે ને, એમ પરિવારના ટાયર પણ ફાટે ને એવા. માટે કેવી સરસ બધી વાતો આમ સાંભળીએ ને તો આપણને આનંદ થાય છે ને. ભગવાન શ્રીહરિ જ્યાં જતા ત્યાં પ્રેમનો સાગર ઉમળતો. માથાસોળ ગામમાં મહારાજ પધાર્યા છે. માથાસોળ ગામની નજીકમાં આવીને શ્રીહરિએ પોતાનો મુકામ કર્યો. બધા દરબારોએ તંબુ તાણ્યા ત્યારે તેની શોભા ઘણી સારી થઈ. તંબુની વચ્ચે એક મોટો તંબુ હતો, આકાશ સુધી ઊંચો જણાતો હતો. ત્યારે હરિભક્તોએ એક સોનેરી પલંગ લાવ્યા, તેને સારી રીતે બિછાવી દીધો. શ્રીહરિ આવીને તે પલંગ ઉપર બેઠા, શરીર ઉપર ઝરિયાની વસ્ત્ર પહેર્યા હતા. શ્રીહરિ ખટવાંગ રાજાના હાથી ઉપર બેસીને આવ્યા. ગામના બધા હરિભક્તો આવ્યા ને શ્રીહરિ માટે ઘણા પ્રેમથી સરસ સાકરનું સીધું જલ્દી લાવ્યા, વરણી રસોઈ બનાવવા લાગ્યા. દિવસ બે ઘડી બાકી હતો ત્યારે હરિભક્તોએ શ્રીહરિને કહ્યું, હે નાથ, આપ અમારા ગામમાં પધારો. તત્કાળ દરબાર ઝીણાભાઈ પોતાની સુખપાલ લઈને આવ્યા. ત્યારે જનપ્રતિપાલક શ્રીહરિ સુખપાલમાં બેઠા. તે સમયે દરબાર ઝીણાભાઈની હાથી સહિત બધી સવારી તરત તૈયાર થઈ અને તે તૈયાર થઈને તે સ્થળે હાજર થઈ અને ભગવાન શ્રીએ સુખપાલમાં બેસી આગળ જશે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના સપ્તમપુરમાં શ્રીહરિ સિદ્ધપુર પધાર્યા. કુંડાલથી રાજપુર થઈને માથાસોલ ગામ આવ્યા. એ નામે 37મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની જય.